સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું સાંબાની ખીર। આજે આપણે બનાવવાના છીએ સાંબાની ખીર। ઘણા લોકો આને મોરૈયો પણ કહે છે। તમે જે કહેતા હોઈએ અહીંયા આપણે સાંબો કે મોરૈયો તેની ખીર બનાવશું। તો તેના માટેનું આપણે ચોક્કસ માપ જોઈ લઈએ તો અહીંયા 1 વાટકી મોરૈયો એટલે કે સાંબો છે, તેની સામે 3 વાટકી મેં માપ કરીને દૂધ લીધું છે। અહીંયા મારું કાચું દૂધ જ છે, મલાઈ કાઢ્યા વગરનું જ દૂધ છે, જેથી કરીને એકદમ ઘાટી અને ક્રીમી એવી આપણી ખીર તૈયાર થશે। જેટલો મોરૈયો છે તેટલી જ આપણે ખાંડ લીધી છે અને ડ્રાય ફ્રૂટ ને ઇલાયચી પાવડર છે। તો ચાલો જોઈ લઈએ તેને કેવી રીતે બનાવવી। સૌથી પહેલાં અહીંયા આપણે સાંબાને ધોઈ લેવાનું છે। એક બાઉલમાં આપણે સાંબો લઈ અને પાણી લઈ અને એકદમ ધોઈ નાખશું। અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પાણી આપણું ડોરું ડોરું એવું પાણી નીકળ્યું છે। એટલે 2 થી 3 વખત આપણે આ સાંબાને ધોઈ અને જ્યાં સુધી ચોખ્ખું પાણી ના થાય ત્યાં સુધી આપણે ધોઈ લેવાનું છે। અહીંયા હું આ પાણી કાઢી અને બીજા પાણીથી ધોઈ લઈશ। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 3 વખત મેં સાંબાને ધોઈ લીધો છે અને અહીંયા આપણે સાંબો ડૂબે એટલું પાણી લઈ અને સાંબાને પલાળી દેશું। જ્યાં સુધી આપણું દૂધ ઉકળી જાય ત્યાં સુધી આપણે સાંબાને એકદમ સરસ રીતે સાંબો ડૂબે ત્યાં સુધી એટલું પાણી લઈ અને પલાળી દેવાનું છે। હવે આપણે દૂધ લઈ લઈએ। અહીંયા આપણે એક પેનમાં 2 ટેબલસ્પૂન પાણી લઈ લેશું, જેથી કરીને આપણું દૂધ તળિયામાંથી દાજે નહીં। દૂધ ઉકળે ત્યાં સુધી આપણે ચલાવતા જાશું અને દૂધને ઉકાળી લેશું। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ એકદમ સરસથી ઉકળી ગયું છે। તો અહીંયા સાંબામાંથી મેં બધું જ પાણી કાઢી લીધું છે અને આપણે સાંબાને આમાં ઉમેરશું। સતત ચલાવતા રહેશું જ્યાં સુધી આપણો સાંબો એકદમ ફૂલી અને ચડી ના જાય ત્યાં સુધી આપણે થવા દેશું અને આપણી ખીર પણ સાથે સાથે એકદમ સરસ ઘાટી થવા લાગશે। અહીંયા તમે ફ્રેન્ડ્સ એવું નથી કે સામા પાંચમમાં જ સાંબાની ખીર ખાઈ શકો છો। કોઈ પણ વ્રત કે ઉપવાસ, અગિયારસ જેવી દરેક વસ્તુમાં, વ્રત ઉપવાસમાં તમે ખાઈ શકો તેવી મસ્ત આ ખીર છે। તે સિવાયની પણ કેટલી વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણે રેસીપીઓ આપણી ચેનલ એટલે કે ગામઠી કિચનમાં મૂકેલી જ છે। સાંબાની ખીચડી કેવી રીતના બનાવી તે પણ આપણે મૂકેલી જ છે આપણી ચેનલમાં, તો તમે જોઈ શકો છો। અહીંયા એકદમ સરસ ઉકળવા દેશું અને સાથે સતત ચલાવતા રહેશું એટલે આપણે આપણી ખીર નીચે ચોટે નહીં અને બની શકે તો જાડા તળિયાવાળું જ પેન લેવું, જેથી કરીને તળિયેથી ચોટે નહીં। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ખીર એકદમ ઘાટી થવા માંડી છે અને સાંબો પણ આપણો એકદમ સરસ ફૂલી ગયો છે। ત્યારે આપણે એમાં લઈ લેશું ખાંડ। ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો। અહીંયા થોડીક ખાંડ હું રાખી દઈશ, પહેલાં ચાખી અને જોઈ લેશું, પછી જ હું એડ કરીશ બીજી। તમારે કેવું ગળ્યું જોઈએ એ રીતના તમે તમારી ખાંડ તમારા ચોઈસ પ્રમાણે લઈ શકો છો। અને સાથે જ આપણે ડ્રાયફ્રૂટ્સ લઈ લેશું, જેથી કરી અને અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય। એટલે અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સમાં ખાલી કાજુ ને બદામ લીધા છે। તમારે જો કિસમિસ એડ કરવાની હોય તો પાછળથી તે પણ કરી શકો છો। ઉપરથી આપણે ગાર્નિશ પિસ્તાથી કરશું, એટલે અહીંયા મેં પહેલાં ખાલી કાજુ બદામ જ લીધા છે। ફરી પાછું આને 5 થી 7 મિનિટ ચલાવશું, જેથી કરીને ખાંડનું પાણી જે થયું હોય તે પણ બળી જાય અને એકદમ સરસથી આપણી ખીર ક્રીમી બની જાય। હજી અહીંયા મારે થોડીક ખાંડની જરૂર પડશે, એટલે આપણે બધી જ ખાંડ લઈ લેશું। એટલે એકદમ પરફેક્ટ આપણું માપ હતું કે જેટલો સાંબો તેટલી જ ખાંડ લઈ એટલે એકદમ સરસ માપે થાય, વધારે પડતી ગળી પણ ન બને અને એકદમ મધુરી મધુરી એવી આપણી ખીર તૈયાર થઈ ગઈ। તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસથી આપણી ખીર તૈયાર છે। સર્વ કરીશું, પણ ઉપરથી પહેલાં ઇલાયચી પાવડર લઈ લેશું, જેથી કરીને અંદર એકદમ સરસ એનો ટેસ્ટ આવી જાય। ઇલાયચી પાવડર મિક્સ કરીને આપણે સર્વ કરીએ। તો અહીંયા ફ્રેન્ડ્સ તૈયાર છે આપણી સામા પાંચમ માટેની સ્પેશિયલ ખીર। તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો। તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો। કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ।